Hello students, welcome you all on my YouTube channel. Today I am coming with the new interesting topic, and this topic will help you to solve your exam. This is syllabus from Hngu University. So let's begin semester 3 students. Alright students, about essay on the dramatic poesy which is written by John Dryden. સ્ટુડન્ટ્સ આજના આપણા આ વિડિયો લેશનમાં આજે ઇક્વેટન્સ જોવા જઈ રહ્યા છે. ઇક્વેટન્સ છે એન એસે ઓન ધ ડ્રામેટિક પોએસી જે જ્હોન ડ્રાયડન દ્વારા લખવામાં આવેલ છે. તો જોડાઈ રહેજો મારે આ વિડીયો સાથે અંત સુધી. સો લેટ્સ બિગિન વિથ ધીસ ટોપિક. ઓલરાઇટ સ્ટુડન્ટ્સ, તો જેમ કે તમને જોઈને ખબર પડી ગઈ છે કે આજે આપણે શું ભણવાના છે. ઓફકોર્સ, તો ચલો શરૂ કરીએ. હું છું સરસ્વતી, આપ સૌનું સ્વાગત છે મારી ચેનલ પર. સો લેટ્સ બિગિન. શરૂ કરવા પહેલાં તમે જો લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરો તો પ્લીઝ લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ પર નવા છો તો. ઓલરાઇટ, તો ચલો જોઈએ અબાઉટ રાઇટિંગ. શું છે? એસે ઓન ડ્રામેટિક પોએસી. This is a famous work of art in the English literature which is written by John Dryden. Alright, yeah, and it is interesting. There is this work of art which is written in the dialogue form, and there is 4 speakers who favors and defended their own another the parts of dramas. Alright, so let's begin about writing. What is about writing? So let's start with the pronunciation reading. પહેલાં તો આપણે રીડિંગ કરીએ. પ્રોનાઉન્સિએશન રીડિંગ છે. મેં અહીં તમને સ્ક્રીનશોટ આપી દઈશ, જોઈ લેજો. ઓકે, એન્ડ યસ, સાથે સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ ચેક કરવાનું ન ભૂલતા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આનું ટાઈપિંગ આપી દઈશ તો તમને સમજવાનું ઇઝી રહેશે. ઓકે, ચલો જોઈએ પહેલાં pronunciation reading. An essay on dramatic poesy is written by John Dryden, 1634 to 1700. He was one of the prominent English poet, translator, critic, and playwright. He was great figure of Restoration age. Also, he was credited with the honor of Poet Laureate of England in 1668. He wrote a work of an essay on dramatic poesy. There are 4 speakers. Each one argues strongly as to which one is better, ancient or modern, and the French or English. Thus, this can be called as the best known critical work in English literature. Alright, first of all, કે જેમ કે આપણે કોઈ પણ રાઇટિંગ જોઈએ તો એના વિશે જાણવું જરૂરી છે. તો પહેલાં તો આ રાઇટિંગ છે કે જે જ્હોન ડ્રાયડન દ્વારા લખવામાં આવેલ છે, અને તેમનો જન્મ 1631માં થયો અને મૃત્યુ 1700માં. તેઓ અંગ્રેજી સાહિત્યના એક પ્રોમિનન્ટ સર્વશ્રેષ્ઠ એવા પ્લેરાઇટ હતા, ક્રિટિક હતા, ઓલ્સો ટ્રાન્સલેટર, અંગ્રેજી પોએટ પણ હતા. ઓકે, એન્ડ તેઓ આમ તો જોવા જઈએ આપણે બધા જાણીએ છીએ રિસ્ટોરેશન એજ વિશે. ઇંગ્લિશના સ્ટુડન્ટ હશે તો ખાસ કરી જાણતા હશો કે અંગ્રેજીની જે એજ છે રિસ્ટોરેશન એજ, કે જેમાં તેઓ ખૂબ જ ફેમસ છે. મીન્સ રિસ્ટોરેશન એજમાં તેઓ એક ગ્રેટ ફિગર તરીકે ઓળખવામાં આવે છે, અને તેઓનું એક ક્રેડિટ પોઈન્ટ છે કે તેઓ એક પોએટ, ઓનર ઓફ પોએટ લોરેટ તરીકે પણ તેમને ઇંગ્લેન્ડમાં જાહેર કરવામાં આવ્યું હતું. અને જે વર્ષ હતું, જે વર્ષમાં તેમને પોએટ લોરેટ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું, એ વર્ષ છે 1668. એન્ડ તેમણે જે એન એસે ઓન ડ્રામેટિક પોએસી લખી હતી તેના પર. એન્ડ સાથે સાથે જે એસે ઓન ડ્રામેટિક પોએસી છે તેમાં 4 સ્પીકર્સ છે, એટલે કે ડાયલોગ ફોર્મમાં લખવામાં આવ્યું છે, અને ત્યાં 4 સ્પીકર્સ છે કે જેઓ એકબીજાની સાથે એક તો ફેવર પણ કરે છે, આર્ગ્યુમેન્ટ પણ કરે છે, સ્ટ્રોંગલી આર્ગ્યુમેન્ટ કરે છે, ફેવર કરે છે. એન્ડ તેમાં જે છે એ એક તો એન્શન્ટ ઓર મોડર્ન, જે ફેવર કરે છે, એ આર્ગ્યુમેન્ટ કરે છે, એઝ ટુ વિચ વન ઇટ ઇઝ બેટર ટુ એન્શન્ટ ટુ મોડર્ન એન્ડ ધ ફ્રેન્ચ ઓર ઇંગ્લિશ. રાઈટ, તો આ રીતે આપણે કહી શકીએ કે જે વર્ક ઓફ આર્ટ છે એન એસે ઓન ડ્રામેટિક પોએસી, જે એક બેસ્ટ નોન ક્રિટિકલ વર્ક છે ઇંગ્લિશ સાહિત્યમાં. રાઈટ, તો આટલું આપણે અબાઉટ રાઇટિંગ વિશે જાણી ગયા. હવે આપણે આગળ જોઈએ શું છે ટોપિક, ફોર્મ ઓફ રાઇટિંગ. આ જે એન એસે ઓન ડ્રામેટિક પોએસી છે તો આનું રાઇટિંગ ફોર્મ શું છે તો તેના વિશે પણ જણાવવું જરૂરી છે એક્ઝામમાં. તો જોઈએ,
pronunciation reading first. John Dryden's An Essay on Dramatic Poesy presents a brief discussion on neoclassical theory of literature. Thus, it is written in a form of dialogue among four gentlemen, Eugenius, Critic, Lycidius, and Neander. It was probably written in 1666 and published in 1668. In short, આ જે છે રાઇટિંગ ફોર્મેટ આપણે અહીં જોવા જઈ રહ્યા છે તો આનું ફોર્મ જે છે એ ડાયલોગ ફોર્મમાં લખવામાં આવ્યું છે, જ્યાં 4 સ્પીકર છે, 4 સ્પીકર આપવામાં આવ્યું છે અને જે ડિસ્કશન કરવામાં આવ્યું છે મેઇન થીમ લાઈન નિયો ક્લાસિકલ થિયરી છે જે પ્રેઝન્ટ કરવામાં આવી છે અહીં. એન્ડ સાથે જે 4 સ્પીકર જેન્ટલમેન છે તેમનું નામ છે ફર્સ્ટ ઇટ ઇઝ યુજેનિયસ, સેકન્ડ ક્રાઇટ્સ, થર્ડ લિસિડિયસ એન્ડ ફોર્થ નિએન્ડર. તો આ રીતે આપણે જણાવી શકીએ કે આ સમય આસપાસ એટલે કે 1666 આસપાસ આ જે છે વર્ગોપાઠ લખાઈ હતી અને 1668ની આસપાસ આ જે પોએમ છે એ પબ્લિશ કરવામાં આવી હતી. ઓલરાઈટ, તો આ છે. આગળ આપણે વધીએ, આગળનો ટોપિક છે ડ્રાયડન્સ એમ ઓફ રાઇટિંગ. હવે આ જે એસે ઓન ડ્રામેટિક પોએઝી જે લખી હતી તો એમની પાછળ લખવાનું શું કારણ હતું તો એ પણ આપણે સમજી લઈએ. ચલો. An essay on dramatic poesy's main aim is the attempt to justify drama as a legitimate form of poetry comparable to the epic as well as defended English drama against ancient and the French drama. તો જેમ કે આપણે આગળ જોયું કે ફ્રેન્ચ ડ્રામા છે, મોડર્ન ડ્રામા છે, એન્શન્ટ ડ્રામા છે, ઇંગ્લિશ ડ્રામા છે. તો આ બધા ડ્રામાસ વિશે અગેન્સ્ટ જે એન્શન્ટ ડ્રામા છે એ ફ્રેન્ચ ડ્રામાને અગેન્સ્ટ કરે છે, સાથે સાથે ઇંગ્લિશ ડ્રામા જે છે એ ફ્રેન્ચ ડ્રામાને અહીં ડિફેન્ડ કરે છે. તો આ મેઇન પોઈન્ટ ઓફ વ્યૂ છે કે જે કાયદેસર અહીં નિયમો લગાવે છે. તો આ એક ખાસ જસ્ટિફાઈ કરવામાં આવ્યું છે તેમના જે 4 સ્પીકર છે કે જેઓ જસ્ટિફાઈ કરે છે આમને આ અલગ અલગ ડ્રામાસને પોતાના પોઈન્ટ ઓફ વ્યૂથી. તો આ છે ડ્રાયડનનું લખવા, આ જે પોએટ્રી છે આ લખવા પાછળનું આ મેઇન કારણ. આગળ જોઈએ ફેવર્સ એન્ડ ડિફેન્ડન્ટ ઓફ સ્પીકર્સ. હવે આ ખાસ વસ્તુ કે જે જરૂરી છે અહીં, ઓકે, કે શું કોણ ફેવર કરે છે, કોણ ડિફેન્ડ કરે છે, કોને ડિફેન્ડ કરે, કોને ફેવર કરે છે. ઓલરાઈટ, સો લેટ્સ સ્ટાર્ટ વિથ ધી પ્રોનાઉન્સિએશન રીડિંગ. An essay on dramatic poesy. There are 4 speakers. Eugenius favors modern English dramatists by attacking the classical playwrights. Christ defends the ancient and points out of the invited the principles of dramatic art covered by the Aristotle and Horace. Lycidius defends the French playwrights and attacks the English tendency to mix genres. Neander is Dryden himself. He in favor of the moderns and the ancient. હવે અહીં કોણ ડિફેન્ડ કરે છે, કોણ ફેવર કરે છે તે ખાસ જરૂરી છે. ઓલરાઈટ, તો જેમ કે આ એસે અંદર ડ્રામેટિક પોએઝી છે ત્યાં 4 સ્પીકર છે જેમાં યુજેનિયસ ફેવર કરે છે મોડર્ન ઇંગ્લિશ ડ્રામેટિસ્ટને અને તેઓ એટેક કરશે ક્લાસિકલ પ્લેરાઇટ્સ ઉપર. દેન એ જ રીતે ક્રાઇટ્સની વાત કરીએ તો તેઓ ડિફેન્ડ કરે છે એન્શન્ટ ડ્રામા પર અને પોઈન્ટ આઉટ કરે છે તેમના મુખ્ય ડ્રામેટિસ્ટના વર્ક ઓફ આર્ટ છે, મતલબ આર્ટિસ્ટિક જે છે જેમ બાય ધ રિટન બાય એરિસ્ટોટલ એન્ડ હોરેસ કે જે તેના પર તેઓ ખાસ કરીને પોઈન્ટ આઉટ મૂકે છે, તેમના મૂળ પોઈન્ટ ઓફ વ્યૂ, તેમના દૃષ્ટિકોણ જેને કહેવાય એ મૂકે છે. દેન આપણે વાત કરીએ લિસિડિયસની વાત કરીએ તો તેઓ ડિફેન્ડ કરે છે ફ્રેન્ચ ડ્રામા, ફ્રેન્ચ પ્લેરાઇટ્સ ઉપર અને એટેક કરે છે ઇંગ્લિશ ટેન્ડન્સી એટલે કે ઇંગ્લિશ ટેન્ડન્સી મુખ્ય મનોવૃત્તિઓ ઉપર તેઓ એટેક કરે છે એન્ડ મિક્સ ધ જેનર્સ સાથે. રાઈટ, દેન આપણે વાત કરીએ નિએન્ડર. અહીં નિએન્ડર જે એક સ્પીકર છે જે ડ્રાયડન હિમસેલ્ફ, ડ્રાયડન તેમની જાતે એક પોતે છે, તેઓ ફેવર કરે છે મોડર્ન એન્ડ એન્શન્ટ ડ્રામાસ, મોડર્ન ડ્રામાસ એન્ડ એન્શન્ટ ડ્રામાસ પર તેઓ ફેવર કરે છે. ઓલરાઈટ સ્ટુડન્ટ્સ, તો આ છે ફેવર્સ એન્ડ ડિફેન્ડ ઓફ સ્પીકર્સ. જેટલા સ્પીકર છે તેઓ ફેવર કરે છે, કોણ ડિફેન્ડ કરે છે, કોની સાથે કરે છે. તો મતલબ આ છે એક ઓલમોસ્ટ જે ફ્રેમવર્ક જેને આપણે કહી શકીએ. તો આશા રાખું છું કે તમને આ ઇક્વેટન્સમાં સારી રીતે ખબર પડી છે સ્ટુડન્ટ્સ. તો ખબર પડી હશે તો લાઇક કરજો અને ચેનલ પર નવા છો સબસ્ક્રાઈબ કરજો જો તમને આ મટીરિયલ અને આ વિડીયો લેશન યુઝફુલ બન્યું હશે તો. ઓલરાઈટ, તો આવા જ આપણે નેક્સ્ટ વિડીયો લેશનમાં નેક્સ્ટ ઇક્વેટન્સ લઈને આવી રહીશું. ત્યાં સુધી જોડાઈ રહો મારી સાથે માસ્ટર ઇંગ્લિશ સાથે. ઓલરાઈટ સ્ટુડન્ટ્સ, ચલો આપણે અહીં આ વિડીયો લેશન ફિનિશ કરીએ છીએ.
તમારી એક્ઝામ માટે ખૂબ જ યુઝફુલ બનશે. તો આ વિડીયોને તમે રિવાઇઝ કરી જજો અને ખાસ આ જે મટીરિયલ છે જેને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચેક કરવાનું ન ભૂલતા, તે જેને ચેક કરી લેવું તો તમે નોટ પણ કરી શકો છો એને. ઓલરાઈટ, તો ચલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયો લેસનમાં. ત્યાં સુધી ટેક કેર, હેવ અ ગુડ ડે. થેન્ક યુ ફોર વોચિંગ. જય હિન્દ, જય ભારત. પ્લીઝ ડુ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.